હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। અમારા ત્યાં એસીના દરેક પ્રકારના દરેક કંપનીના રિમોટ મળી રહેશે। જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો, 1 બાય 1 ફોટો બદલાશે તેમ તમે રિમોટ જોઈ શકો છો। તમારા ઘરે કોઈ બી રિમોટ ખરાબ થઈ ગયું હોય કે ના મળતું હોય, તમે આ ફોટામાં નંબર જોઈને અમને કોન્ટેક્ટ કરી શકો છો। જે વિડીયોના એન્ડમાં મેં નંબર આપેલો છે એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, અને રિમોટનો નંબર તમે અમને જણાવશો તો અમે તમને એ રિમોટની પ્રાઇસ જણાવીશું। અને જો તમારે એ રિમોટ લેવું હોય તો વિડીયોના એન્ડમાં અમે એડ્રેસનો બી એક ફોટો મૂકેલો છે, જેને તમે શોપ પર આવીને રિમોટ લઈ શકો છો। અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને બને એટલું વધારે શેર કરો, જેથી કરીને જેના ઘરે એસીના રિમોટ ના હોય તો એને અમે પહોંચાડી શકીએ, નહીં તો એ અમારા ત્યાં આવીને લઈ જઈ શકે। થેન્ક યુ।